અત્યારે માર્કેટમાં મળતા લાલ ચટક ટમેટા જોઈને ઘરમાં ટમેટો કેચપ કે સોસ બનાવવાનું મન તો બહુ થાય અને ટમેટો સોસ વગર તો ફરસાણ નાસ્તા કે બધા ફાસ્ટ ફૂડનો સ્વાદ અધૂરો. પણ ઘરમાં સોસ બનાવવા માટે બે ડિમાન્ડ આવે. મોટા કહેશે કે રેગ્યુલર ટમેટો સોસ ભાવે, તો બાળકોને તો તીખો તમતમતો તીખા મીઠા સોસ ભાવે. તો કિચન સિરીઝમાં આજે આપણે આ બંને સ્વાદના ટોમેટો સોસ એવી સરળ રીતથી ઘરમાં બનાવશું જેથી સ્વાદમાં તો તે માર્કેટના રેડીમેડ કેચઅપ કરતાં પણ ચડિયાતા બનશે અને વળી આખું વર્ષ માટે સ્વાદ અને સોસનો લાલ ચટક કલર એવો જ જળવાઈ રહેશે. બંને ટમેટો સોસ સાથે જ બનાવવાની શરૂઆત કરશું. પહેલાં આપણે ઘરમાં બધાને ભાવે ને તેવો સોસ બનાવવા માટે 750 ગ્રામ ટમેટાં લેવાના છે. ટમેટો સોસ માટે ટમેટાં હંમેશા આવા કડક અને મોટા લાલ ચટક પસંદ કરવાના, કારણ કે આ કડક ટમેટામાં ગળનું પ્રમાણ વધારે હોય છે. જો આ ટમેટાને બદલે દેશી ટમેટાં પસંદ કરશો ને તો તેમાં પાણીનું પ્રમાણ વધારે હશે અને ગર ઓછો હશે, જેથી સોસ છે ને તે એકદમ થીક નહીં બને. એ જ રીતે બાળકોનો મનપસંદ તીખા મીઠા સોસ બનાવવા માટે બીજા 750 ગ્રામ લાલ કડક ટમેટાં લઈશું. તેની સાથે જ તીખા લાલ મરચાં 5 નંગ લીધા છે અને 10 થી 15 લસણની કળી લેવાની છે. સાદો ટમેટો સોસ બનાવવા માટે ટમેટાને પાણીથી સાફ કરી અને ચોખ્ખા કર્યા પછી આ રીતે પહેલાં 2 ટુકડામાં અને વચ્ચેથી ડીટીયાનો ભાગ થોડો એવો ગ્રીન કાઢી અને પછી 4 ટુકડામાં કટ કરી લઈશું. અહીં આ ટમેટાના સોસ માટે બધા ટમેટાં હવે સમારી અને તૈયાર થઈ ગયા છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 1/4 કપ પાણી ઉમેરશું અને કટ કરેલા બધા ટમેટાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર આ કુકરમાં 3 સીટી કરી લેવાની છે. હવે આ જ રીતે તીખા મીઠા એટલે કે ચીલી ટોમેટો કેચઅપ બનાવવા માટે ટમેટાના ટુકડા કર્યા છે. સાથે લાલ મરચાંના બીજ સહિત ટુકડા કરી લેવાના છે અને લસણના પણ ઝીણા ટુકડામાં સમારી લઈશું. હવે બીજા ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 1/2 કપ પાણી ઉમેરશું. સાથે સમારેલા લાલ મરચાંના ટુકડા, લસણના ટુકડા અને ટમેટાના બધા ટુકડા ઉમેરી દઈશું. બંને સોસ માટે આ રીતે કુકરમાં ટમેટાં પહેલાં બાફી લઈએ ને તો સોસ બન્યા પછી સોસનો લાલ ચટક કલર આખું વરસ એવો જ સરસ જળવાઈ રહેશે અને સોસ છે ને તે એકદમ થીક બનશે અને ક્યારેય બગડશે પણ નહીં. હવે આ કુકરનું પણ ઢાંકણ ઢાંકી સીટી લગાવી 3 સીટી કરી લેવાની છે. કુકરમાં સીટી થાય છે ને એ દરમિયાન આપણે ખાંડણીમાં 4 થી 5 ટુકડા તજ, 8 થી 10 નંગ લવિંગ સાથે 8 થી 10 નંગ કાળા મરી ઉમેરશું. હવે ખાંડણીમાં આ ત્રણેય વસ્તુને એકદમ સરસ રીતે ખાંડી લેવાના છે. પણ આ બધી સામગ્રીનો પાવડર નહીં બનાવીએ, બસ અધકચરા જેવા વાટીશું જેથી આ બધા મસાલાની ફ્લેવર બહાર આવી જાય. અહીં તજ, લવિંગ અને મરી અધકચરા વટાઈ ગયા છે. બસ વધારે વાટવાની જરૂર નથી. પણ હા, ટમેટો સોસમાં આ ત્રણેય મસાલા ડાયરેક્ટ નથી ઉમેરવાના. તો તેના માટે સફેદ કોટનના કાપડના આવી રીતે 2-2 ઇંચના 2 ટુકડા લઈશું. હવે વાટેલા તજ, લવિંગ, મરીને આ રીતે થોડા થોડા બંને કાપડના ટુકડામાં ઉમેરી દઈશું. ત્યાર પછી એક કાપડનો ટુકડો હાથમાં લઈ પોટલીની જેમ વાળી લેવાનો છે. હવે કોટનના સફેદ દોરા વડે આ રીતે પોટલીને પેક કરી લેવાની છે. અહીં હા, યાદ રાખવાનું કે પોટલી પેક કરવા માટે રબર બેન્ડનો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો. કોટનનો દોરો શા માટે અહીં વાપરવાનો ને એ હું હવે આગળ કહીશ. આટલું કર્યું ને એ દરમિયાન બંને કુકરમાં સીટી થઈ કુકર ઠંડા પણ થઈ ગયા છે. બંને કુકરના ઢાંકણ ખોલતા પહેલા કુકરમાં ટમેટાં બફાઈ ગયા છે અને બીજા કુકરમાં તીખી સુગંધ સાથે ટમેટાં, લાલ મરચાં, લસણ બધું બફાઈ ગયું છે. તો બંને કુકરમાં આ રીતે ચમચા વડે ટમેટાનું મિશ્રણ છે ને તે થોડું એવું મેશ કરી લઈશું અને આ બાફેલા ટમેટાના હવે ઠંડા પણ થવા દેવાના છે. બંને ટમેટાના મિશ્રણ ઠંડા થઈ જાય ને એટલે અહીં એક જારમાં ફક્ત બાફેલા ટમેટાનું મિશ્રણ અને બીજા જારમાં બાફેલા ટમેટાં, લાલ મરચાં અને લસણનું મિશ્રણ ઉમેરી દઈશું. ટમેટાનું મિશ્રણ જારમાં ઉમેર્યા પછી બંને જારના ઢાંકણ ઢાંકી દેવાના છે અને મિક્સરમાં એકદમ લિક્વિડ પેસ્ટ બની જાય ને તેવું પીસી લેવાનું છે. પીસ્યા પછી બંને મિશ્રણને મોટા બાઉલ પર ગળણી રાખી તેમાં ઉમેરી દેવાનું છે અને આ રીતે ટમેટાના મિશ્રણ અને બીજી ગળણીમાં ટમેટાં, લાલ મરચાં અને લસણનું મિશ્રણ ઉમેરી અને ગાળી લેવાનું છે. આ રીતે ટમેટાં બાફી અને પીસ્યા પછી ગળણીથી આ રીતે ગાળી લેવાથી નીચે તરફ જુઓ ટમેટાનું એકદમ લાલ ચટક સ્મૂધ મિશ્રણ મળે છે અને બધું ગળાઈ જતાં ઉપરની તરફ ટમેટાં અને મરચાંમાં રહેલા બીજ કે છાલ હોય ને તો તે અલગ થઈ જશે. અહીં જુઓ ટમેટાનું મિશ્રણ અને ટમેટાં, લાલ મરચાં અને લસણનું એમ બંને મિશ્રણ એકદમ સરસ રીતે ગળાઈ ગયા છે. હવે પ્રથમ ગળાયેલા ફક્ત ટમેટાના મિશ્રણને ગેસની મીડિયમ ફ્લેમ પર એક જાડા તળિયાવાળી કઢાઈમાં ઉમેરશું
સાથે જ રેગ્યુલર સ્વાદનો આ ટમેટા સોસ બનાવીએ છીએ માટે તેમાં અડધો કપ ખાંડ, 1 ટીસ્પૂન મીઠું અને આપણે બનાવેલી વાટેલા તજ, લવિંગ અને કાળા મરીની એક પોટલી ઉમેરી દઈશું. એ જ રીતે બીજા ગેસની મીડિયમ ફ્લેમ પર ગાળેલું ટમેટા, લસણ અને લાલ મરચાંનું મિશ્રણ ઉમેરશું. આ તીખો મીઠો સોસ બનાવીએ છીએ માટે તેમાં પોણો કપ ખાંડ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન મીઠું, બનાવેલી તજ લવિંગની પોટલી અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે બંને મિશ્રણને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને ઉકાળવાના છે. અહીં જો આ રીતે પોટલી ના બનાવતા તજ, લવિંગ, મરીનો પાવડર ડાયરેક્ટ ઉમેરી દેશો ને તો સોસમાં આ બધા મસાલાની ફ્લેવર તો આવી જશે, સાથે સાથે સોસનો કલર છે ને આ મસાલાને લીધે કાળો પડી જશે. માટે પોટલી બનાવવી ખૂબ જ જરૂરી છે અને પોટલી બાંધવામાં પણ રબર નથી વાપર્યું, કારણ કે જો રબર વાપરીએ ને તો આ મિશ્રણ ગરમ થવાથી રબર ઓગળી જશે અને તે સોસ ખાવાથી આપણને નુકસાન થાય છે. માટે પોટલી હંમેશા કોટનના દોરા વડે જ બાંધવી. ટમેટો સોસ કે પછી ટમેટો ચીલી સોસ બનાવતી વખતે એકદમ ગરવાળા લાલ ટમેટા પસંદ કરવા સાથે ટમેટાને પહેલાં બાફી અને પછી બનાવેલા મિશ્રણને ઉકાળવાથી આ ટમેટા સોસ કે પછી ચીલી ટમેટો સોસ બન્યા પછી કોઈ પણ પ્રકારની આર્ટિફિશિયલ ફ્લેવર કે પછી કલર વગર એકદમ લાલ ચટક કલરનું અને સ્વાદિષ્ટ બને છે અને થીક પણ બને છે. ધીમે ધીમે ઉકાળતા આ ટમેટાના મિશ્રણમાં પાણીનો ભાગ છે ને તે એકદમ બળવા લાગશે. તેમ તેમ આ મિશ્રણ પર ઘટ થવા લાગશે અને જેમ મિશ્રણ ઘટ થશે ને તેમ તેમ તે કઢાઈની બહાર ઉડવા પણ લાગે છે. માટે દાજી જવાનો ભય છે. માટે એકદમ ધ્યાન રાખીને દાજી ન જવાય ને તે રીતે મિશ્રણને સતત મિક્સ કરતા જઈને ઉકાળવાનું છે. અહીં હવે આ મિશ્રણને ઉકળતા લગભગ 9 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ખાંડ ઓગળી જઈ મિશ્રણ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે અને ટમેટો સોસ અને ચીલી ટમેટો સોસમાં ઉમેરેલા મસાલાની પોટલીની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. હવે આખું વર્ષ સાચવી શકાય ને તેના માટે સોસની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ ને તે પણ આપણે ચેક કરી લઈએ. ઉકાળેલા સોસના મિશ્રણમાંથી આપણે અડધી ટીસ્પૂન જેટલો સોસ છે ને તે એક ડીશમાં લઈ લઈશું. હવે ડીશમાં રહેલા સોસની આ ડીશ છે ને તે આડી કરશું. જુઓ, ઉમેરેલો સોસની ડીશ આડી કરતાં તે ઇઝીલી નીચે તરફ નથી સરકતો. થોડો સમય પછી સરકવાની શરૂઆત થાય છે અને આ સોસમાંથી પાણીનો ભાગ તો બિલકુલ અલગ નથી થતો. તેનો મતલબ એ થયો કે આ સોસમાંથી પાણીનો ભાગ છે ને બધો બળી ગયો છે અને ટમેટાના ઓરિજિનલ પલ્પ સાથે પરફેક્ટ થિકનેસનો રેગ્યુલર ટમેટો સોસ અને તીખા મીઠા ચીલી ટમેટો સોસ બની ગયા છે. બસ આવી કન્સિસ્ટન્સી બને ને એટલે તમારો સોસ બની અને તૈયાર છે. હવે બનેલા સોસની બંને કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ઠંડો થવા દેવાનો છે. લગભગ 2 કલાક પછી ટમેટો સોસ અને ચીલી ટમેટો સોસ એમ બંને સોસ એકદમ ઠંડા થઈ ગયા છે. કલર જોતાં તમને ખ્યાલ આવશે કે કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર કે કલર વગર એકદમ લાલ ચટક થિકનેસ સાથે બંને સોસ પરફેક્ટ બની તૈયાર થયા છે. તો આ બનેલા બંને ટમેટો સોસમાં ઉમેરેલી મસાલાની પોટલી હતી ને તે આ સમયે બહાર કાઢી લેવાની છે. આ ટમેટો સોસ અને ચીલી ટમેટો સોસ આખું વર્ષ સાચવી રાખવા માટે પ્રિઝર્વેટિવ ઉમેરવું જરૂરી છે. માર્કેટમાં ટમેટો સોસમાં ઉમેરવા માટે પ્રિઝર્વેટિવ ઇઝીલી મળી જાય છે, જે 5 કિલો ટમેટો સોસમાં ઉમેરી શકાય ને તે માપનું હોય છે. પણ અહીં તો આપણે બંને સોસ બનાવવા માટે 750 ગ્રામ માપ પ્રમાણે ટમેટા લીધા છે. માટે આ પ્રિઝર્વેટિવના પેકેટને આવી રીતે લિક્વિડ અને પાવડરમાંથી 1/4 ટીસ્પૂન પાવડર ઉમેરશું. સાથે લિક્વિડમાંથી અડધી ટીસ્પૂન જેટલું લિક્વિડ ઉમેરશું. હવે બંનેને એકદમ સરસ રીતે સોસમાં મિક્સ કરી લેવાના છે. આ રીતે થોડું એવું પ્રિઝર્વેટિવ ઉમેરવાથી ઘરે બનાવેલો આ સોસ છે ને તે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર 1 વર્ષ સુધી એવો જ સારો રહે છે. પણ જો ફ્રીઝમાં આ સોસ રાખવો હોય ને તો પ્રિઝર્વેટિવ નહીં ઉમેરો ને તો પણ ચાલશે. તો પણ આખું વર્ષ આ સોસ ફ્રીઝમાં સારો રહી શકશે. બનાવેલા બંને સોસમાં પ્રિઝર્વેટિવ મિક્સ થઈ જાય ને એટલે હવે કાચના એકદમ કોરા જાર, કન્ટેનર કે પછી બોટલમાં આ રીતે ટોમેટો સોસ અને ચીલી ટોમેટો સોસ ભરી લેવાનો છે. પણ હા, યાદ રાખી બનાવેલો આ સોસ છે ને તે કાચના કન્ટેનરમાં જ ભરવાનો. અને આમ પણ માર્કેટમાં તમે જોયું જ હશે કે સોસ કે કેચઅપ છે ને તે હંમેશા કાચની બોટલમાં જ મળે છે, જેથી તે આખો વર્ષ એ સ્વાદ, સુગંધ અને કલરનો જળવાઈ રહે છે. ફ્રેન્ડ્સ, લાલ ચટક મળતા ટમેટાની આ સિઝનમાં આ રીતે તમારા મનપસંદ સ્વાદનો રેગ્યુલર
કે પછી ટમેટો ચીલી સોસ બનાવી અને રાખી દેશો ને તો ઓરિજિનલ લાલ કલર એકદમ થીક આ સોસનો સ્વાદ એટલો સરસ બને છે ને કે એક વખત બધા ચાખશે ને તો પછી માર્કેટમાં મળતા રેડીમેડ ટમેટો સોસનો સ્વાદ તો ભૂલી જ જશે. તો તમને આ બંને સોસની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી રેસીપીની લિંક તમારા મોબાઈલ પર મેળવવા ઈચ્છતા હો ને તો અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. તેની સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવનારી દરેક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.